કાળઝાળ ગરમીમાં તમને લૂથી બચાવશે, ડિહાઇડ્રેશન થતું અટકાવશે અને તરોતાજા રાખનાર આજનું ડિસન્ટ શરબત તમને ખૂબ જ મજા આવશે। એકવાર બનાવી ઘણા દિવસો સુધી તમે સ્ટોર કરી અને એની ટાઈમ માત્ર 1 મિનિટ જેવા ઓછા સમયમાં પી શકો છો અને તરોતાજા થઈ શકો છો। જમ્યા વગર પણ માત્ર આ શરબત પીવાથી અઢળક તમને શક્તિનો સંચાર થશે। તો આવું ટેસ્ટી હેલ્ધી શરબત બનાવવાની શરૂઆત કરીએ। તો ચલો મારી સાથે। તો સૌથી પહેલું આપણું હેલ્ધી કહી શકાય તેવું ઇન્ગ્રેડિયન્ટ્સ છે કાચી કેરી। જો કે તમે લોકો કાચી કેરીના ફાયદા જાણો જ છો મિત્રો, તો અત્યારે મીડિયમ સાઇઝની કાચી કેરી મેં લીધી છે, કારણ કે બહુ મોટી સાઇઝમાં અત્યારે કેસર કેરી અવેલેબલ નથી હોતી। તો જે કેરી તમારી પાસે અવેલેબલ હોય અને જેટલી સાઇઝમાં કાચી કેરી અવેલેબલ હોય તેને તમે લઈ શકો છો। હવે આપણે છાલ બિલકુલ નથી કાઢવાની। આ કેરીના આ રીતે થોડા મોટા ટુકડા કરી લેવાના છે। મિત્રો, કેરીની અંદર વિટામિન સી એટલું બધું ભરપૂર હોય છે કે માત્ર થોડા દિવસ કાચી કેરીને તમે ખાવામાં ઉપયોગમાં લેશો તો જો તમને વિટામિન સીની ઉણપ હશે ને તો પણ જતી રહેશે। અને વિટામિન સીથી તમને શું ફાયદા થાય છે તે મારે તમને કહેવાની જરૂર બિલકુલ નથી। લૂ તો નહીં જ લાગે, ડિહાઇડ્રેશન પણ બિલકુલ નહીં થાય, કબજિયાત જેવા પ્રશ્નો પણ દૂર થશે। તો આ કાચી કેરીનો આપણે ઉપયોગ આજે શરબત બનાવવામાં કરીશું। તો લગભગ મેં આ કાચી કેરીના ટુકડા 1.5 થી 2 કપ જેટલા લીધા છે। હવે આપણે આ ટુકડાને કુકરમાં ઉમેરી દઈશું અને પછી લગભગ 1 કપ જેટલું સાદું પાણી ઉમેરી ધીમા ગેસની ફ્લેમ પર 3 સીટી સુધી બાફીશું। તો 3 સીટી પછી તમે જોઈ શકો છો કે કેરીનું પાણી થોડું થોડું દેખાય છે, કેરી તળિયે બેઠી પણ નથી, તેમ છતાં એકદમ મેશ થઈ જાય તેવી કેરીના ટુકડા તૈયાર થઈ ગયા છે। બસ એટલા જ માટે મેં ગેસની ફ્લેમ ધીમી રાખવાનું કહ્યું હતું અને સીટી પણ 3 કરવાનું કહ્યું હતું, જેથી આ રીતે ટુકડા થોડા મેશ થઈ જાય। અને હવે આપણે આ ટુકડા અને ટુકડાની અંદર રહેલું પાણી આ બધું જ મિક્સર જારમાં ઉમેરી દઈશું। પાણી આપણે અલગ કરવાની જરૂર નથી, છાલને પણ અલગ કરવાની બિલકુલ જરૂર નથી। અને હવે અહીંયા આપણે અડધા કપ જેટલો તાજો ફુદીનો લેશું। ફુદીનો છે તે ગરમીની સિઝનમાં ઠંડક આપવાનું કામ કરે છે અને તમને અંદરથી રિફ્રેશ કરવાનું કામ કરે છે, તો ખાસ ઉમેરજો। સાથે જ આપણે અહીંયા બીજું હેલ્ધી ઇન્ગ્રેડિયન્ટ્સ લેશું અને તે છે અડધા કપ જેટલા લીલા ધાણા। લીલા ધાણા પણ અંદરથી ઠંડક આપવાનું કામ કરે છે અને આંખનું તેજ વધારવામાં પણ ખૂબ જ મદદરૂપ થાય છે। તો હવે મસાલાની અંદર અડધી નાની ચમચી જેટલો સંચર પાવડર અથવા સંચર પાવડર ના હોય તો સાદું નમક યુઝ કરી શકો છો। સાથે શેકેલા જીરાનો પાવડર 1 મોટી ચમચી જેટલો ઉમેરીશું અને 1 મોટી ચમચી જેટલા કાળા તીખા ઉમેરીશું। કાળા તીખા છે તે વાયુને થતાં અટકાવે છે અને જીરું છે તે અંદરથી ઠંડક આપે છે। અને હવે લગભગ 2 ઇંચ જેટલા આદુના ટુકડા ઉમેરી દઈશું। આદુ છે તે ઝડપથી પાચન કરવામાં મદદરૂપ થાય છે, તો ગરમીની સિઝનમાં જમેલું પાચન નથી થતું તો આ રીતે શરબત પીવાથી તમે કંઈ પણ પહેલાં જમેલું હશે તે પણ તમારું પાચન થઈ જશે અને એકદમ તરોતાજા તમે ફીલ કરી શકશો। આપણે અહીંયા ઠંડક આપે તેવી સામગ્રીઓનો ઉપયોગ કરેલો છે। તો હવે આ બધી સામગ્રીઓને આપણે પીસી અને સરસ મજાની ગ્રેવી જેવું તૈયાર કરી લઈશું। તો આપણી આ પેસ્ટ કે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ થીક કન્સિસ્ટન્સીવાળી છે। હવે આપણે આ પેસ્ટને એક સાઈડ રાખી દઈશું અને મીઠાશ માટે એક બીજું મિક્સર જાર લેશું, જેની અંદર હું અહીંયા લગભગ 3 કપ જેટલી સાકરને પીસવાની છું। તમે અહીંયા ખાંડનો ઉપયોગ કરી શકો છો, પરંતુ ઠંડક આપવાનું કામ સાકરથી વધારે કોઈ ના કરી શકે, તો ગરમીની સિઝનમાં ખાંડ કરતાં સાકરનો ઉપયોગ કરવો વધુ મને બેસ્ટ લાગે છે। તો અત્યારે હું મિક્સર જારમાં માત્ર 1 કપ જેટલો સાકરનો પાવડર તૈયાર કરી ચૂકી છું। તો 1 કપ મેં પાવડર બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી દીધો છે અને ધેન બીજી 1 કપ જેટલી સાકરનો પાવડર પણ તૈયાર કરી લીધો છે। તો આ રીતે હું કુલ ટોટલ 3 કપ જેટલો સાકરનો પાવડર તૈયાર કરવાની છું। તો હવે ત્રીજા કપ જેટલી સાકરનો પાવડર તૈયાર કરું તે પહેલાં અહીંયા હું વધારે સારી ઠંડક આપવા માટે અને રિફ્રેશિંગ ફીલ કરાવવા માટે 4 ચમચી જેટલી વરિયાળીનો પણ પાવડર ઉમેરવા માગું છું। હવે આ 4 ચમચી જેટલી વરિયાળી સારી રીતે પીસાઈ જાય એટલા જ માટે હું છેલ્લા 1 કપ જેટલી સાકરને આ વરિયાળી સાથે ઉમેરી અને પછી પાવડર તૈયાર કરી લઈશ।
તો આ રીતે આપણું મિશ્રણ સાકર અને વરિયાળીનું તૈયાર થઈ ગયું છે. મેં અહીંયા થોડી ખટાશવાળું શરબત રાખવાનું વિચાર્યું છે, તો મેં અહીંયા થોડી ઓછી સાકર ઉમેરી છે. તમે 1.5 કે 2 કપ જેટલી કેરી હોય તો લગભગ 4 કપ જેટલી સાકરનો પાવડર લઈ શકો છો. તો આ સાકર વરિયાળીનો પાવડર અને આપણે કેરીની જે પેસ્ટ તૈયાર કરી છે એ બંને વસ્તુ મિક્સ કરી દઈશું. તો હવે આ રીતે થોડું મિક્સર જારમાં લગભગ અડધા કપ જેટલું પાણી ઉમેરી અને આ બધી જ વસ્તુઓ મિક્સ કરી દઈશું. તો હવે આ શરબતને તમે કાચની બોટલમાં ભરી અને ફ્રીઝમાં રાખી 10 દિવસ સુધી એન્જોય કરી શકો છો. તમે ચાહો તો થોડું પાણી નાખી શકો છો, પણ આટલી કન્સિસ્ટન્સી મને પરફેક્ટ લાગે છે. જો ચમચીની પાછળ પ્રિન્ટ થઈ જાય છે ને, એની ટાઈમ શરબત પીવાની ઈચ્છા થાય તો ગ્લાસમાં થોડા આઈસ ક્યુબ, 2 ચમચી જેટલું બનાવેલું શરબત અને ઠંડુ પાણી ઉમેરી ઉપરથી ઈચ્છા હોય તો થોડા ફુદીનાના પત્તાથી ગાર્નિશ કરી મિક્સ કરી અને પછી આ ઠંડુ શરબત પી શકો છો, પીવડાવી શકો છો અને તરોતાજા રહી શકો છો એન્ડ રાખી શકો છો. ફરી મળીશું આવી જ એક સમર સ્પેશિયલ ડીશ સાથે. ત્યાં સુધી હંમેશા ખુશ રહો, હસતા રહો. ટેક કેર એન્ડ બાય બાય.